गुड मॉर्निंग विद्यार्थी मित्रों, 11 साइंस मैथ्स चैप्टर नंबर 10। लास्ट वीडियो नी अंदर बेटा आपणे चार एक्जाम्पल जोया था, ओके। अने आजे हवे आपणे एक्जाम्पल नंबर, जस्ट एक वार वेरीफाई कर दिए, 21, ओके। छेल्ले आपणे एक्जाम्पल नंबर 14 जोयो तो, ए पछीना ऑलमोस्ट बधा कैंसल छे, ओके। एटले 15 थी लई अने 20 सुधी कैंसल छे। हवे बे ज एक्जाम्पल बाकी छे, 21 अने 23। आपणे बे ज करवाना छे एटले चेप्टर आपणुं पूरुं थई जशे। बंने एक्जाम्पल लेंधी छे, थोड़ा समझवा पड़े एवा छे, एटले ऑलमोस्ट थशे पण बे ज, अने चेप्टर पण पूरुं थई जशे, एटले प्रॉपर टाइमनी अंदर आपणुं काम पूरुं थशे। तो स्टार्ट करीए आपणे एक्जाम्पल नंबर 21 थी। ध्यान राखजो थोड़ू शू छे वेरिएशन एनी अंदर। समांतर रेखाओ, एम करीने तमने बे रेखा आपेली छे। चलो लखता भी जईए जोड़े जोड़े शू छे। 21 नंबर में पहली रेखा छे एने L1 कही दऊं। 9x प्लस 6y माइनस 7 बराबर 0। बीजी रेखा छे एने L2 कही दऊं। 3x प्लस 2y प्लस 6 इज इक्वल टू 0। थी समान अंतरे आवेली रेखानुं समीकरण शोधो। समान रेखाओ एटले त्रीजी रेखा जे शोधवानी छे ए पण समांतर ज छे, पण ए रेखा पाछी आ बंने रेखाथी समान अंतरे आवेली छे। पहला तो कॉमन वात करीए कि भाई समांतर रेखाओ कोने कहेवाय, तो जेनो एक्सनो सहगुणक अने वायनो सहगुणक सरखा होय, खाली अचळ अलग होय, तो एने समांतर रेखाओ कहेवाय। तो करीए काम चालू। तो पहला L2 ने L1 में सरखू मने देखातू नथी, पण कोई एक आंकड़ा वडे गुणो कदाच सरखू थई जाय तो समांतर ज कहेवाय। तो 9 लावा माटे 3 वडे गुणो, 3 तरी 9x, 3 दू 6y अने 6 तरी 18 बराबर 0। चलो आ एक आपणे बीजुं समीकरण L2 नुं। हवे L1 L2 बंने सरखा थई गया, खाली अचळ अलग अलग हशे। तो त्रीजी रेखा पण समांतर छे, तो धारो के त्रीजी रेखा L3 एमाय x सहगुणक ने y सहगुणक तो सरखो ज होय, प्रॉब्लम अचळ अलग अलग होय। तो अचळ तमने के मने खबर नथी, तो अचळ आपणे लई लईए k बराबर छे। तो त्रीजी रेखा L3 पण मळी गई। हवे आ रेखा रेडी छे, खाली एनी अंदर k घटे छे। शुं घटे छे? k। तो k शोधवा माटे बीजी एक हिंट आपणने आपेली छे कि बंने रेखाओ, त्रीजी रेखा जे शोधवानी छे ए बंने रेखाओथी समान अंतरे आवेली छे। तो अहीं लखी शकाय कि रेखा L1 अने L3 वच्चेनुं अंतर बराबर रेखा L2 अने L3 वच्चेनुं अंतर। रेखा L1 અને L3 વચ્ચેનું અંતર બરાબર L2 અને L3 બંનેનું 3-3 જ અંતર સરખું છે, એટલે ઇઝ ઇક્વલ ટુ લખાય। હવે બે સમાંતર રેખાઓ વચ્ચેનું અંતર શોધવાનું સૂત્ર યાદ છે, આવું C1 માઇનસ C2 અપોન અંડરરૂટમાં A² પ્લસ B² આવું ના આવું બીજું C1 માઇનસ C2 અપોન અંડરરૂટમાં A² પ્લસ B² તો C1 માઇનસ C2 તો પહેલી રેખાનો C1 એટલે માઇનસ 7 અને ત્રીજી રેખાનો કે એટલે માઇનસ 7 માઇનસ કે। નીચે A² B² બધાના સરખા છે, 9² 81 ને 6² 36। ચલો હવે બીજી રેખાનો એટલે 18 માઇનસ કે, ફરીવાર નીચે તો એ જ આવે 81 પ્લસ 36। ચલો બે કેન્સલ, આમાં બે માઇનસ છે, માનાંકની બહાર આવે તો પ્લસ થઈ જાય, તો આ પ્લસ થઈ ગયું 7 પ્લસ કે બરાબર 18 માઇનસ કે। માનાંક ખોલીએ તો બે ઓપ્શન, એક પ્લસ વાળો ને એક માઇનસ વાળો, આને એમને એમ રહેવા દઈએ, આમાં બે ઓપ્શન કરીએ તો આવું થાય 7 પ્લસ કે એમના એમ, એટલે 1 વખત 18 માઇનસ કે એ પણ એમના એમ, અને 7 પ્લસ કેની જોડે એકવાર આની નિશાની બદલાય એટલે -18 ને -±+k ડાયરેક્ટ કરી નાખ્યું, કમ્પ્લીટ। ચલો પેલું માઇનસ કે આ બાજુ આવે તો -±+ એટલે 2k ને 18માંથી 7 જાય તો 11, એટલે કે બરાબર 11/2। સામેની વાત કરીએ તો ચલો કે બંને બાજુ ઉડી જ જાય,
तो वध्यू शू सात बराबर माइनस अठार, तो आ तो खोटू थयु अपनी जोड़े। सात बराबर माइनस अठार एवं होय नहीं, अचड़नी सामे अचड़ थोड़ू होय, के तो उड़ी ज गयु, जे शोधवानुं हतुं ए उड़ी गयु, एटले ए शक्य नथी। तो जवाब एक ज आव्यो, के बराबर अगियारना छेदमां बे। हवे के ने मूकी दो अपनी जोड़े, मेन जे रेखानुं समीकरण शोधवुं छे एनी अंदर, तो एल थ्री मांगेल रेखानुं समीकरण एल थ्री नौ एक्स प्लस छ वाय अने के एटले अगियारना छेदमां बे बराबर जीरो। चलो बे लसा लई लो, नौ दू अठार एक्स, छ दू बार वाय प्लस अगियार, बे सामे जता रहे एटले जीरो थई जाय, लसाने क्यां जवा दीधो सामे। तो आ आपणो जवाब थई गयो। ओके, अने अहींया सुधी ज आपणने कीधेलुं छे मांगेल रेखानुं समीकरण तो मळी गयुं आपणने। बीजुं आगळ એકવીસમાં નંબરનો દાખલો કર્યો, પછી બાવીસ કેન્સલ છે, ત્રેવીસ છે, ચોવીસે કેન્સલ છે, એટલે એક ત્રેવીસ નંબરનો દાખલો બાકી રહ્યો। સમજી લઈએ પહેલાં, ફરીથી પછી છેલ્લે બંને દાખલાનું રિવિઝન કરશું। સમજાય એવો છે ત્રેવીસ, પણ સાદું રૂપ થોડું લાંબુ છે। સાબિત કરો કે બે બિંદુઓ આપેલા છે, તો બિંદુઓનું નામ આપી દઈએ। પહેલું બિંદુ એ અંડર રૂટમાં એ સ્ક્વેર માઇનસ બી સ્ક્વેર અને જીરો, અને બીજું બિંદુ બી માઇનસ છે અને પાછું અંડર રૂટમાં એ સ્ક્વેર માઇનસ બી સ્ક્વેર અને જીરો। થ્રી રેખાના લંબ અંતરનો ગુણાકાર, રેખાનું સમીકરણ પણ એક આપેલું છે, એક્સના છેદમાં એ કોસ થીટા પ્લસ વાયના છેદમાં બી સાઇન થીટા ઇઝ ઇક્વલ ટુ વન। આ રેખાના સમીકરણને થોડું વ્યવસ્થિત રીતે આપણે લખીએ તો શું આવશે આપણી જોડે, કે લસા લઈ લઈએ એ બી। ચલો લસા લઈ લો, તો અહીંયા બી ઘટે છે એટલે એક્સની જોડે બી કોસ થીટા, અહીંયા એ ઘટે છે તો એ સાઇન થીટા, આ સામે જાય એટલે એ બી સામે જઈને પાછું આ બાજુ આવે તો માઇનસ એ બી બરાબર જીરો। ચલો કમ્પ્લીટ, આ રેખાનું સમીકરણ, આ બે બિંદુઓ। ઓકે, તો બિંદુથી રેખાનું અંતર શોધવાનું સૂત્ર એ એક્સ વન પ્લસ બી વાય વન પ્લસ સી અંડર રૂટમાં એ સ્ક્વેર બી સ્ક્વેર। તો રેખા ઉપરથી આપણને કેપિટલ એ ફિક્સ મળી જાય બી કોસ થીટા, કેપિટલ બી ફિક્સ મળી જાય એ સાઇન થીટા, કારણ કે રેખા તો ફિક્સ જ છે, બિંદુ બદલાવાના છે, સી બરાબર માઇનસ એ બી। તો એ બી સી ક્લિયર, પહેલાં હું બિંદુ એ પસંદ કરું તો મારો એક્સ વન અંડર રૂટમાં એ સ્ક્વેર માઇનસ બી સ્ક્વેર અને વાય વન જીરો। તો બિંદુથી રેખાનું અંતર બે વખત શોધવાનું છે, એટલે પહેલાંને નામ આપી દઈએ પી વન, તો પી વન બરાબર સૂત્ર તો એ જ, એ એક્સ વન બી વાય વન પ્લસ સી અંડર રૂટમાં એ સ્ક્વેર પ્લસ બી સ્ક્વેર। પોતપોતાની કિંમત મૂકો, એ એક્સ વન એનો ગુણાકાર એક્સ વન જોડે તો શું થાય, ચલો એક્સ વન છે અંડર રૂટમાં એ સ્ક્વેર માઇનસ બી સ્ક્વેર અને છે બી કોસ થીટા, શું છે બી કોસ થીટા, બી વાય વન, વાય વન જીરો છે એટલે જીરો, સી પોતે છે માઇનસ એ બી અને નીચે અંડર રૂટમાં એ સ્ક્વેર પ્લસ બી સ્ક્વેર એટલે બી સ્ક્વેર કોસ સ્ક્વેર થીટા પ્લસ એ સ્ક્વેર સાઇન સ્ક્વેર થીટા। ચલો થઈ ગયું, આ પી વન મળી ગયું, સાદુરૂપ કંઈ આપવું નથી, જેમ છે એમને એમ રહેવા દો અત્યારે। હવે બીજું બિંદુ આ લઈએ, એટલે દર વખતે કંઈ લખવાની જરૂર નથી, આપણને સમજણ પડી જાય કે બિંદુ બદલાણું છે। તો પી ટુ માટે ફરીથી એ બી સી તો ઓકે છે, એક્સ વન વાય વન બદલાશે, હવે એક્સ વન આ માઇનસ વાળો છે તો એ એક્સ વન, તો બી કોસ થીટાનો ગુણાકાર તો માઇનસ એ સ્ક્વેર માઇનસ બી સ્ક્વેર જોડે બી કોસ થીટા, વાય વન તો એમાં બી જીરો જ છે અને સી માઇનસ એ બી છે, પાછો માઇનસ એ બી અને એ બી તો સરખા જ હોય એટલે ફરીથી પાછું એ જ આવશે, બી સ્ક્વેર કોસ સ્ક્વેર થીટા પ્લસ એ સ્ક્વેર સાઇન સ્ક્વેર થીટા। ક્લિયર, ચલો પી વન પી ટુ બંને આપણને મળી ગયા। હવે પી વન અને પી ટુ ડાયરેક્ટ આપણે લખી નાખ્યું, પી ટુ જાણતા હતા એટલે। હવે એવું કીધેલું છે કે આ બંને અંતરોનો ગુણાકાર બી સ્ક્વેર છે, બંને અંતર નહોતા શોધવાના, તો બંને અંતરોનો ગુણાકાર એટલે પી વન ઇન્ટુ પી ટુ થાય। લખો બંને આખે આખા, પી વન શું છે આપણી જોડે, તો અંડર રૂટમાં એ સ્ક્વેર માઇનસ બી સ્ક્વેર ઇન્ટુ બી કોસ થીટા માઇનસ એ બી અપોન બી સ્ક્વેર કોસ સ્ક્વેર થીટા પ્લસ એ સ્ક્વેર સાઇન સ્ક્વેર થીટા, આ
आ લખું છું જોડે જોડે તો જો બંનેમાં માઈનસ છે માઈનસ માનાંકની બહાર આવત બંને પ્લસ થઈ જાય જેટલા સાદુરૂપના સ્ટેપ આવડે એટલા ઓછા કરવાના એટલે આપણને એટલું રાહત રહે ફાયદો થાય તો પ્લસ લખી નાખીએ બંને તો આવું થઈ જાય અંડર રૂટમાં એ સ્ક્વેર માઈનસ બી સ્ક્વેર ખાલી આગળનું પ્લસ નીકળી ગયું બી કોસ થીટા માઇનસ છે તો પ્લસ એ બી અને અપોન અંડર રૂટમાં બી સ્ક્વેર કોસ સ્ક્વેર થીટા પ્લસ એ સ્ક્વેર સાઇન સ્ક્વેર થીટા બંને સરખા એકમાં માઇનસ છે એકમાં પ્લસ છે સ્વાભાવિક છે પહેલાનો વર્ગ માઇનસ બીજાનો વર્ગ તફાવતની રીતે તો પહેલાનો વર્ગ કરીએ તો હવે અંડર રૂટ નીકળી જાય તો એ સ્ક્વેર માઇનસ બી સ્ક્વેર આનો કરો તો બી સ્ક્વેર કોસ સ્ક્વેર થીટા કરવું પડે અને આનોય કરો તો એ સ્ક્વેર બી સ્ક્વેર નીચે બંને સરખા છે એટલે હોલ સ્ક્વેર થાય તો હોલ સ્ક્વેરને અંડર રૂટ નીકળી જાય નીચે એક જ પદ વધે બી સ્ક્વેર કોસ સ્ક્વેર થીટા એ સ્ક્વેર સાઇન સ્ક્વેર થીટા ઓકે ચલો અંદર બ્રેકેટ તોડી નાખો આપણી જોડે એટલે શું થઈ જાય એ સ્ક્વેરનો ગુણાકાર આની જોડે વાત કરીએ તો એ સ્ક્વેર બી સ્ક્વેર કોસ સ્ક્વેર થીટા બી સ્ક્વેરને બી સ્ક્વેર એટલે બીની ચાર ઘાત કોસ સ્ક્વેર થીટા અને એ સ્ક્વેર બી સ્ક્વેર નીચેનામાં કોઈ ફેર પડવાનું નથી એટલે અત્યારે એમના એમ જ ડબલ ડોટ કરું છું એવું ને એવું જ છે સાદુરૂપ જે આપવાનું છે ઉપર જ છે હવે જો આમાંથી એ સ્ક્વેર બી સ્ક્વેર છે આમાંય એ સ્ક્વેર બી સ્ક્વેર છે કોમન કાઢું તો થોડું ઇમેજિન કરો વિચારો કોસ સ્ક્વેર થીટા માઇનસ વન થાય એનાથી કંઈ ફરક ના પડે પણ જો વન માઇનસ કોસ સ્ક્વેર થીટા હોય તો સાઇન સ્ક્વેર થીટા થાય ને તો આપણે એક કામ કરીએ માઇનસ એ સ્ક્વેર બી સ્ક્વેર કોમન કાઢીએ એટલે આ માઇનસવાળું પ્લસ ને આ પ્લસવાળું માઇનસ થઈ જાય સમજાય છે આમાં કોઈ ફેરફાર નહીં અને ફરી એક વખત નીચેનું પદ એમના એમ ચલો ફરી એક વખત આઈ માઇનસ છે આઈ માઇનસ છે કૌંસની બહાર નીકળે તો આ મૂળની બહાર નીકળે તો માઇનસનું પાછું પ્લસ થઈ જાય તો ફરીથી પાછા પ્લસમાં આપણે લાવી દીધું વન માઇનસ કોસ સ્ક્વેર થીટા સાઇન સ્ક્વેર થીટા કહેવાય આ પ્લસ થઈ ગયું બીની ચાર ઘાત કોસ સ્ક્વેર થીટા કહેવાય ઓકે ચલો અને છેદમાં જે છે ચલો ફરી એકવાર લખીએ એટલે ભૂલાઈ ના જાય ખાસા ટાઈમથી એટલે બી સ્ક્વેર કોસ સ્ક્વેર થીટા પ્લસ એ સ્ક્વેર સાઇન સ્ક્વેર થીટા ઉપરમાંથી હજી બી સ્ક્વેર કોમન નીકળે એવું છે આમાં બી સ્ક્વેર છે ને આમાં બીની ચાર ઘાત છે તો માનાંકની બહાર પ્લસ જ કાઢવાનું છે તો પ્લસ જ તો કાઢો બી સ્ક્વેર કોમન કાઢો તો શું વધે માનાંકમાં એ સ્ક્વેર સાઇન સ્ક્વેર થીટા પ્લસ બીની ચાર ઘાત છે બી સ્ક્વેર નીકળો તો બી સ્ક્વેર કોસ સ્ક્વેર થીટા અને નીચે શું આવે તો બી સ્ક્વેર કોસ સ્ક્વેર થીટા અને એ સ્ક્વેર સાઇન સ્ક્વેર થીટા લખી નાખો બી સ્ક્વેર કોસ સ્ક્વેર થીટા અને એ સ્ક્વેર સાઇન સ્ક્વેર થીટા તો આખું પદ જ ઉડી ગયું બે સરખા જ હતા અને બધું સ્ક્વેર છે એટલે માનાંકની બહાર આવે તો એ પ્લસ આવે કોઈ ફેર ના પડે તો વધ્યું માત્ર ને માત્ર બી સ્ક્વેર બસ આ તો સાબિત કરવાનું હતું કામકાજ પૂરું આની સાથે સાથે ચેપ્ટરે પૂરું ફરીથી બે દાખલા જોઈ લઈએ દાખલા નંબર 21 બે રેખાઓ આપેલી છે બે રેખાઓ આપણી જોડે છે એ કોઈ ત્રીજી રેખાને બંને સમાંતર છે ને બંનેથી સરખા અંતરે આવેલી છે તો બે રેખાઓના સમીકરણ પરથી ત્રીજી રેખા એટલે ખાલી અચળ બદલાય એક્સ વાયનો સહગુણક બદલાય નહીં અંતરો સરખા લઈને સાબિત કર્યું તો એકમાં કે મળ્યો ને એક ફેલ ગયું એટલે કે મળ્યો મૂકી દીધું મળી ગયું સમીકરણ બે બિંદુથી રેખાનું લંબ અંતર એનું ગુણાકાર બી સ્ક્વેર જેવું સાબિત કરવાનું છે તો રેખાને પહેલાં આપણી જોડે એક રેખીય સમીકરણમાં ફેરવી દીધું લસા લઈને એટલે એબીસી મળ્યું પહેલું બિંદુ લઈએ તો એમાંથી એક્સ વન વાય વન મળે બિંદુથી રેખાનું અંતર એ એક્સ વન બી વાય વન પ્લસ સી અંડરરૂટમાં એ સ્ક્વેર પ્લસ બી સ્ક્વેર પછી બીજું બિંદુ લીધું એટલે પી ટુ મળે બંનેનો ગુણાકાર નોર્મલ સાદુરૂપ આપ્યું છે ખાલી બ્રેકેટો તોડ્યા છે ગુણાકાર કર્યું છે કે કોમન કાઢ્યું છે છેલ્લે એવું થાય બધું ઉડી જાય અને જવાબ શું આવી જાય બી સ્ક્વેર ઓકે પણ આ બધા દાખલા કેવા છે કે વારંવાર પુનરાવર્તન કરવું જરૂરી છે રિવિઝન કમ્પલસરી છે જો રિવિઝન ના કરો તો અત્યારે સમજી જાય પણ મહિના પછી જો તેમ થાય કે આ દાખલામાં શું કરવાનું કેમ આટલો બધો અઘરો નાની મોટી માઇનસની ભૂલો નીકળે અહીંયા માઇનસ એ સ્ક્વેર બી સ્ક્વેર કોમન કાઢવાથી જ કામ થાય એવું યાદ ના રહે એટલે એ સ્ક્વેર બી સ્ક્વેર કાઢો ને વન માઇનસ કોસ સ્ક્વેર થીટાનું કંઈ સાદુરૂપ ના થાય અથવા તો આ બંનેમાં તમે શું કરી નાખો સીધું કોસ સ્ક્વેર થીટા કોમન લઈ લો બી સ્ક્વેર કોસ સ્ક્વેર થીટા એટલે એવું નાના મોટા કન્ફ્યુઝન રહે એટલે સતત રિવિઝન કરવાનું ચેપ્ટર નંબર 10 મેં તમને પહેલાં પણ કીધું અઘરા ચેપ્ટરોમાંનું એક છે ઓકે એટલે જેટલું વર્ક કરવડાયું છે એટલું કમ્પ્લીટ બેટા કરી નાખો
पछी चैप्टर नंबर 11 उपर आपणे नेक्स्ट विडियो थी कंटिन्यू करीशुं, पण पहेला अहींया सुधी टोटली फोकस करीने क्लियर करवानुं छे। आजना दिवस माटे आटलू, अने बाकीनुं जे छे नेक्स्ट विडियोमां आपणे कंटिन्यू करीशुं। थैंक यू।